આપણી સાથે પ્રભુદાસ લilladher વૈશાલી પારેખ જોડાઈ રહ્યા છે. વૈશાલી, વેરી ગુડ મોર્નિંગ. સૌપ્રથમ તો માર્કેટ પર શું વ્યૂ બને? જે પ્રમાણે આપણે 2 દિવસ પહેલા સોમવારે માર્કેટમાં રિવર્સલ જોયું, પ્રેશર હતું, ત્રીજી મંદી તરફી કામકાજ હતો, ત્યારથી ત્રીજીમાં માર્કેટ આવી ગયું. હવે શું લાગી રહ્યું છે? અત્યાર સુધી એવું જ લાગતું હતું કે માર્કેટ જસ્ટ રિલીફ રેલી આપી રહી છે, પણ અત્યારના જે રીતે નિફ્ટી 9930 ની ઉપર સસ્ટેન થઈ રહ્યું છે, તો આઈ થિંક ઇટ ઇઝ અગેન રેડી ફોર એન અપ મૂવ. સો 9930 9920 લેવલ એક વેરી ક્રુશિયલ રેઝિસ્ટન્સ લેવલ હતું એન્ડ વી હેવ મૂવ્ડ પાસ્ટ. તો એકવાર આ સસ્ટેન થાય તો આઈ થિંક આપણે વી આર રેડી ફોર અગેન 10,000 એન્ડ હાયર. ઓકે, અને બેંક નિફ્ટીની આજે વીકલી ઓપ્શન એક્સપાયરી છે. શું લાગી રહ્યું છે? 42 પોઈન્ટ નીચે છે બેંક નિફ્ટી. વૈશાલી, અહીંયા શું ટ્રેડ બને? સો આજ માટે આઈ થિંક 24,250 નો સપોર્ટ આવવો જોઈએ અને એકવાર આમાં બી અપમૂવ ચાલુ થાય તો એકવાર 400 લેવલ્સ ક્રોસ કરે 24,400 દેન મે બી 650 સુધી આપણને એક રેલી મળી શકે. ઓકે, ત્યારે જ વૈશાલી, સૌપ્રથમ તો બાયોકોન પાછલા 2 દિવસમાં કાઉન્ટર ખૂબ જ વોલ્ટાઇલ રહ્યો છે. લગભગ 15% મૂવ આપણે ઉપર નીચે જોયા છે બાયોકોનમાં. શું કરવું જોઈએ? હાલના સ્તર ઉપર બોટમ આઉટ થઈ ગયો છે, હવે કાઉન્ટર 8% ઉપર છે. સો હજી એકચ્યુઅલી આમાં વીકનેસ દેખાઈ રહી છે, બટ આઈ થિંક ટ્રેડિંગ પર્સપેક્ટિવથી 312 નો લેવલ એક ધ્યાનમાં રાખવું જોઈએ. 312 નો એક સારો એવો સપોર્ટ છે. અગર આ સપોર્ટ તૂટે તો પછી વન કેન ગો શોર્ટ અને ત્યાર પછી અત્યારના જે રીતે બાઉન્સ આવે છે તો 350 360 માટે એક બાઉન્સ એક્સપેક્ટ કરી શકાય. ઓકે વૈશાલી, એકવાર લાર્જ કેપમાં વ્યૂ લેવા માંગીશ ઇન્ફોસિસ ઉપર. આજે આપણે બાયબેકની અનાઉન્સમેન્ટ થઈ છે, ત્યારબાદ લગભગ 1000 લેવલ્સ પર કાઉન્ટર ટ્રેડ કરે છે ઇન્ફોસિસનો. 3.5% ઉપર છે. શું કરવું જોઈએ અહીંયા? આપણે સસ્ટેન બાઇંગ કરવી જોઈએ? હવે આ કાઉન્ટરમાં બોટમ બની ગઈ છે. બોટમ તો ઘણા વખતથી થઈ રહી છે. આપણે એકચ્યુઅલી આ સ્ટોક 920 થી વાત કરી રહ્યા છે અને 920 થી અમારું બાય રેકમેન્ડેશન છે. સો આઈ થિંક આ સ્ટોકમાં કંઈક પ્રોબ્લેમ ના આવવો જોઈએ. ગ્રેજ્યુઅલી વી વિલ સી 1100 લેવલ્સ કે. ઓકે, ત્યારે જ સુવેન લાઈફ સાયન્સના કાઉન્ટર પર એક નજર રાખો. યુરોપ, જાપાન અને ન્યુઝીલેન્ડમાં સુવેન લાઈફ સાયન્સે ઇનફેક્ટ પ્રોસેસ માટેની તેઓ એક પેટેન્ટ છે તેને સિક્યોર કરી છે અને સુવેન લાઈફ સાયન્સનો કાઉન્ટર 5% ઉપર આપને જોવા મળશે. વિશાલે, એક વ્યૂ સુવેન લાઈફ સાયન્સ ઉપર. અત્યારે તો એક અપમૂવ છે, પણ શું લાગે છે આ કાઉન્ટરમાં? કોઈ મેજર રિટર્ન્સ નથી, એક નાની જે રેન્જ છે એમાં જ કામકાજ કરે છે. શું વ્યૂ બને? વેરી ટ્રુ. એકચ્યુઅલી આમાં કઈ ચાર્ટ પેટર્નથી હજી કાંઈ આમાં સ્ટ્રેન્થ દેખાઈ નથી રહી. એકવાર આ સ્ટોક અગર 180 ની ઉપર સસ્ટેન થાય તો આપણે એક્સપેક્ટ કરી શકીએ કે આગળ હજી 200 220 ના ટાર્ગેટ્સ મળી શકે, પણ અત્યારના ઇટ્સ ટુ અર્લી ટુ સે એનીથિંગ અબાઉટ ધીસ સ્ટોક. ઓકે, ઇનફેક્ટ પાછલા 3 મહિનાથી સ્ટોક છે 180 ની રેન્જમાં ફરે છે અને અત્યારે લોએસ્ટ લેવલ છે 165 ની આસપાસ કામકાજ કરી રહ્યો છે, પણ એક ડ્રાસ્ટિક મૂવ છે સુવેન લાઈફ સાયન્સમાં. પાછલા 3 મહિનામાં 12% નીચે, અત્યારે પણ 5% ઉપર આપણે આ એક સમાચારને કારણે આ કાઉન્ટર જોવા મળશે. બીજી બાજુ એક સ્ટોક જે હતો જેન ઇરિગેશનનો હતો. જેન ઇરિગેશનનો ડીવીઆર જોશો ત્યાં પણ આપણે તેજી જોવા મળશે. જેન ઇરિગેશન ફ્યુચરમાં પણ એક ખાસો એવો બસ કહી રહ્યો છે, ઓપન ઇન્ટરેસ્ટ બિલ્ટઅપ છે. ખાસ કરીને મેનેજમેન્ટની કોલ આવ્યું હતું અને ખાસ બુલિશ કોમેન્ટ્રી આવી છે. વૈશાલી, જેન ઇરિગેશન હવે તો ઇનફેક્ટ જે પ્રમાણે 100 રૂપિયાની આસપાસ એનાલિસ્ટો માની રહ્યા હતા કે તેની બોટમ છે, તેનાથી વધારે સ્ટોક પ્રેશરમાં નહીં આવે, પણ ઓવરઓલ તો રિટર્ન નથી આપ્યા. આજે એક બાઉન્સ બેક છે. શું કરવું જોઈએ આમાં? કયા લેવલ્સ ધ્યાનમાં રાખવા જોઈએ? શું સ્ટોપ લોસ બને? એકચ્યુઅલી આમાં હજી બહુ સ્ટ્રેન્થ દેખાતી નથી, પણ એકવાર આ સ્ટોક 105 ની ઉપર સસ્ટેન થાય તો ત્યારે એમ લાગે કે આપણને આમાં પાછું 110 થી 120 ની રેન્જ આપણે એક્સપેક્ટ કરી શકીએ. સો ટ્રેડર્સે જેમને બી આમાં ઓપોર્ચ્યુનિટી લેવી હોય, આઈ થિંક 86 ના સ્ટોપ લોસ થી આ સ્ટોક ટ્રેડ કરી શકાય. વૈશાલી, સ્ટોપ લોસ ઘણો દૂર છે 86 નો. શું કરવું જોઈએ એવા સંજોગોમાં? કોઈ શોર્ટ ટર્મ ટ્રેડર હોય તો લેવું હોય તો પછી 90 નો સ્ટોપ લોસ, નિયર ટર્મ સપોર્ટ 90 રાખીને ટ્રેડ કરી શકાય. ઓકે, એનો સપોર્ટ રાખીને આપ આ કાઉન્ટર છે તેને ટ્રેડ કરી શકશો. જે ઇરિગેશનને 4.5% ઉપર છે. તેઓએ જણાવ્યું છે કે તેઓનો જો સ્પાઇસીસ બિઝનેસ છે ત્યાં પણ ગ્રોથ જોવા મળશે. પાઇપલાઇન બિઝનેસ, ઇનફેક્ટ પાઇપનો જે બિઝનેસ છે ત્યાં પણ ઓર્ડર બુક ખાસી એવી સારી છે. 20% પ્લસથી વધારેનો ગ્રોથ આવતો જોવા મળશે પાઇપના બિઝનેસમાં. એ પણ એક ખાસું બુલિશ વ્યૂ છે. અને જે પ્રમાણે ઓવરઓલ મોન્સૂન સારું રહ્યું છે, એગ્રી સેક્ટરમાં પિકઅપ છે. જેન ઇરિગેશન એક વન ઓફ ધ પ્રોક્સી પ્લે છે એગ્રી સેક્ટરનો, તેને કારણે આપણે તેજી જોવા મળશે.
બીજી બાજુ ઇન્ટરેસ્ટિંગ થીમ આજે માર્કેટમાં જોશો એક મેટલ કંપનીઝ છે, કારણ કે મેટલે સપોર્ટ આપ્યો છે ગ્લોબલ માર્કેટમાં, પ્રાઇસીસ ખાસા ઊંચા છે. આપ ઝિંક જોશો તે ઇનફેક્ટ હવે પોતાના એક આખા ડેકેડના હાઈસ પર કામકાજ કરે છે. વેદાંતા જુઓ તેને કારણે 3.5% ઉપર 52 વીકના નવા હાઈસ છે. ઝિંકમાં તેઓનું એક્સપોઝર છે. અને જે પ્રમાણે રેલી આપણે આ વર્ષે પણ જોયું છે સ્ટોકમાં, પાછલા 2 વર્ષથી બઝિંગ છે 40% ઉપર છે YTD બેઝિસ પર. વૈશાલી, વેદાંતા ડેફિનેટલી લાર્જ કેપ સ્ટોક છે. શું વ્યૂ આપશો આપ? સતત કાઉન્ટર હાઈસ બનાવે છે. So overall, actually, metal pack overall strength દેખાડી રહ્યું છે. So Vedanta also, જેમને પહેલા lower levels માં buy કર્યા હોય, તો I think one should hold this stock, maybe for a near-term target of 330. પણ અત્યારના fresh up move મને લાગે છે Hindustan Zinc is ready. I think પહેલા બી મેં આપણી ચેનલ પર recommend કર્યું છે. So 275 નો એક સારો એવો સપોર્ટ આવે છે, and gradually we would look at a target of 320 to 340. So Hindustan Zinc માં મને અત્યારના લાગે છે ફ્રેશ એન્ટ્રી માટે એપ્રોપ્રિએટ રહેશે. ઓકે, ફ્રેશ એન્ટ્રી માટે હજી એપ્રોપ્રિએટ છે, અને વોલ્યુમ પિકઅપ છે ખૂબ જ મોટું આપને જોવા મળશે. અને તેને સપોર્ટ કોલ ઇન્ડિયાનો કાઉન્ટર પણ આપી રહ્યો છે. ડેફિનેટલી કોલ કમોડિટી પ્લે છે, પણ 3.5% ઉપર આ કાઉન્ટર પણ છે. વૈશાલી, GSFCનો એક કાઉન્ટર 3.5% ઉપર છે. ઓપ્શન્સ ઇનફેક્ટ ઉપર ઇન્ટરેસ્ટ જોશો ત્યાં પણ બિલ્ટઅપ જોવા મળી રહ્યું છે. શું વ્યૂ રાખવું અહીંયા? I think GSFC also સારું એવું corrective move આવ્યા પછી પાછું bounce back આપી રહ્યું છે. So I think on a broad base 115 ના સપોર્ટ થી આ સ્ટોક gradually રાખી શકો, and maybe eventually you will see a target of 150 160. ઓકે, અને BEML ટોપ ગેનર છે, વન ઓફ ધ ગેનર છે મિડ કેપ સ્પેસમાં પણ. અહીંયા શું વ્યૂ બને? So BEML સવારના જ it was a very good buying opportunity. અત્યારનો already I think 9 થી 10% ઉપર છે, but I'm still very bullish on this stock. મારો trading strategy માટે આ ટાર્ગેટ રહેશે 2000 અને સપોર્ટ રહેશે 1750. So અગર ડિક્લાઇનમાં ચાન્સ મળે તો આ સ્ટોક જરૂર બાય કરી શકાય. ઓકે, અને વેરી ક્વિકલી સિગરેટ કંપનીઝ, ગોડફ્રાય ફિલિપ, VSC ઇન્ડસ્ટ્રીઝ સતત 2 થી 3 દિવસની મોમેન્ટમ છે, 5% વધારના ગેઇન્સ હોય છે. આમાં શું કરવું જોઈએ મોમેન્ટમ પ્લે આઉટ કરવો? So Godfrey Philip તો ગઈકાલથી જ એક બાઇંગ ઓપોર્ચ્યુનિટી મળી ગઈ હતી ને અત્યારના ઇટ ઇઝ ટુ લેટ. સો નાવ ન્યૂ એન્ટ્રી માટે જોવું જોઈએ કે 1200 ની ઉપર સસ્ટેન થાય તો ત્યારે નવી એન્ટ્રી લેવી જોઈએ. ઓકે, ચાલી આપના મિડ કેપ પિક્સ કયા છે? So મારી બે ટ્રેડિંગ સ્ટ્રેટેજીસ રહેશે. એક તો એક્સાઇડમાં હું બાય રેકમેન્ડ કરું છું. 210માં બાય રેકમેન્ડેશન આપ્યું છે અને 200 ના સ્ટોપ લોસ થી. ટ્રેડિંગ ટાર્ગેટ વિલ બી 223, અને જેમની પાસે પેશન્સ હોય they can hold on for higher targets, but for a trading target બસ 223 રહેશે. અને બીજો સ્ટોક રહેશે ફ્યુચર રિટેલ. ઘણો જ સ્ટ્રોંગ અપ ટ્રેન્ડ છે, અત્યારના 500 ના લેવલ્સમાં ચાલી રહ્યો છે. સો મે બી થોડું ડિક્લાઇન આવે 470 સુધીના સ્ટોપ લોસ થી, ફોર અ ટાર્ગેટ ઓફ 545. ઓકે, 545 ના ટાર્ગેટ માટે આપ ઇનફેક્ટ ફ્યુચર રિટેલ 540 નો ટાર્ગેટ, સ્ટોપ લોસ 470 નો રાખવાની સલાહ. 10 થી 15 દિવસના ડ્યુરેશન છે. બીજી બાજુ બીજો કોલ છે એક્સાઇડ ઉપર 225 ના ટાર્ગેટ, 200 રૂપિયાનો સ્ટોપ લોસ. 10 થી 15 દિવસ માટે આ બે કાઉન્ટર આપ અપ્રોચ કરી શકો છો. વૈશાલી, ડિસ્ક્લોઝર? પર્સનલ હોલ્ડિંગ નથી, પણ ક્લાયન્ટ્સને રેકમેન્ડ કર્યું છે. ગૌરાંગ